जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिव सादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण बधाने મંદિર પ્રભુજી મને કો-હોસ્ટ બનાવશો તો હું શેર કરી શકું સ્ક્રીન. હા આઈ કેન શેર ધ તમને બનાવી દીધો માતાજી. હા પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી રેકોર્ડિંગ બંધ કરી દેશો ચાલશે, હવે લાઈવ થઈ ગયું છે. હરે કૃષ્ણ. તો શિલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આપણે આજનો મહત્વનો સેશન 3 આપણે જે કરી રહ્યા છે, પાઠ 3 લઈ રહ્યા છે ચોખ્ખાઈ પર, અને એના વિશે આપણે આજે ચર્ચા કરવાનું છે. અને ખૂબ જ જરૂરી છે જે આજે આપણે આપણા જીવનમાં આપણી શરૂઆત જ આપણા જીવનની જે મહત્વની જે ભૂમિકા છે, માતા પિતા જ્યારે નાનપણથી આપણને એ વસ્તુ ડિસિપ્લિન અને વૈષ્ણવ જે આચાર વિચાર છે, જે સદાચાર કોર્સ છે, એના ઉપર આપણે ચોખ્ખાઈ પર, ક્લીનલીનેસ પર, એના ઉપર આપણે આજે ચર્ચા કરવાના છે. સાથે આપણે હંમેશા પહેલા જ્યારે બીજા અધ્યાયમાં જોયું કે આપણા આત્મા માટે આપણે કશું નથી કરતા, આપણા શરીર માટે આપણે ખૂબ જ કરીએ છીએ. તો અહીંયા આપણે આત્માની સાથે સાથે આપણું આચરણ કેવું હોવું જોઈએ, વૈષ્ણવ એટિકેટ્સ કેવા હોવા જોઈએ, એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છે. તો કૃષ્ણજીના આશીર્વાદ સાથે ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनाशलाकया चक्षुर्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदा मया ददाति स्वापदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातां सहगणललिता रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगणा ललिता श्री विशाखावितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्ता राधाकान्ता नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिवसादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। સૌને આજના ઇસ્કોન મેંગલુરુ ખૂબ ખૂબ તમારું સ્વાગત કરે છે. અને મારા તરફથી આજે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવે નમો નમઃ. હરે કૃષ્ણ બધાને. આજે ગયા ક્લાસમાં આપણે શીખ્યા હતા કે પ્રણામ મંત્ર જ્યારે પણ આપણે એકબીજાને મળીએ, જ્યારે વૈષ્ણવ એકબીજાને મળીએ ત્યારે આપણે આ પ્રણામ મંત્ર
બોલવાનું હોય છે. તો આપણે જ્યારે પણ આપણા ઓનલાઈન સેશનમાં પણ હોઈએ અને આપણા જ્યારે શિક્ષા ગુરુ જ્યારે આપણી સમક્ષ હોય તો આપણે એવી રીતના એમને વાંછા કલ્પતરુ ભર્ષના પ્રણામ સાથે આપણે એમનું અભિવાદન કરવું જોઈએ. એના વિશેની આપણે ચર્ચા કરી હતી. તો આજે છે ક્લીનલીનેસ પર. વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ કૃષ્ણ ભાવનામૃતની આંતરરાષ્ટ્રીય સંઘના સ્થાપક આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદના ઉપદેશોના આધારે. હરે કૃષ્ણ બધાને. તો વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ પાઠ 3 વૈષ્ણવ ચોખ્ખાઈ. તમે અવગણના ન કરી શકો કારણ કે બહાર અસ્વચ્છ એટલે અંદરથી પણ તમે અસ્વચ્છ દેખાશો. જો તમે બંને સ્વચ્છ રાખશો તમે અંદર અને બહાર સ્વસ્થ રહેશો. શિલા પ્રભુપાદ માં વાતચીત ડિસેમ્બર 11, 1971 નવી દિલ્હી. શિલા પ્રભુપાદે અહીંયા આપણને જણાવ્યું છે કે આપણે અંદરથી પણ સ્વચ્છ એટલે કોઈ મને કહી શકે છે અંદરથી સ્વચ્છ અને બહારથી અસ્વચ્છ એટલે અસ્વચ્છ એટલે શું? કઈ સમજાય છે તમને કોઈને? આપણે ચર્ચા કરીએ તો મને ખૂબ જ આનંદ થશે. માતાજી સ્વચ્છતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અંદરથી સ્વચ્છ એટલે કે પોતાનું મન સ્વચ્છ હોવું જોઈએ અને બહારથી સ્વચ્છ એટલે કે ફક્ત સારા કપડા પહેરીને અને તૈયાર થઈને મતલબ. હવે હું બીજું કોઈને કહેવું છે કઈ તો આપણે પછી ચર્ચાનો આરંભ કરીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ શ્વેતા માતાજી. અંદરથી સ્વચ્છ એટલે મન, હૃદય અને વર્તનથી માણસનું જે હોય સ્વચ્છતા એ, અને તનની સ્વચ્છતા એટલે બહારથી સ્વચ્છતા. હરી બોલ, હરી બોલ. તો તમે અવગણના, આપણે આને ઇગ્નોર નહીં. જ્યારે આપણે વૈષ્ણવ જનની ચર્ચા કરીએ છીએ, જ્યારે આપણે શીખ્યા કે આ સિદ્ધાંતો શું છે, પ્રણામ શું છે, પ્રણામ કેવી રીતના આપણે શું કરવું જોઈએ, અને હવે આવી છે ચોખ્ખાઈ. આપણે સ્વચ્છતા કેવી રીતના રાખવું જોઈએ. આપણે હંમેશા 16 માળા તો કરી લઈએ છીએ, 16 માળા કરી લઈએ, બધું જ આપણે ફોલો કરતા હોય છે ને આપણે એમ લાગે કે આપણે બધું જ વ્યવસ્થિત કરી રહ્યા છે. પણ જ્યારે કોઈ પરિસ્થિતિ એવી સ્થિતિ આવી જાય કે આપણે ઓવર રિએક્ટ થઈ જાય તો આપણું જે અંદરનું મન છે એને પણ આપણે બહારના જે શરીર માટે જે રીતે આપણે સ્વચ્છ રાખીએ છીએ એવી રીતના આપણે આપણા મનને પણ સ્વચ્છ રાખવાનું છે. સ્વચ્છ એટલે કે આપણામાં સત્વગુણો હોવો જરૂરી છે. હમણાં આપણે તમો ગુણોથી રજોગુણોમાં આવ્યા છે અને રજોગુણોથી સત્વગુણો. તો સત્વગુણો કેવી રીતના આવે? તો સત્વગુણોનું એ જ તમે કીધું જેવી રીતના આપણે મન, આપણે ભગવદ્ ગીતામાં પણ જાણ્યું કે શરીરનું તપ, મનનું તપ અને શરીર, મન અને વાણીનું તપ. તો BMW બોડી, માઇન્ડ એન્ડ BMW બરાબર વર્ડ. જે હંમેશા હવે આપણને ખબર છે કે BMW દેખાય એટલે આપણા દિમાગમાં તરત જ એક લાઈટ ઝબકારો મારે કે BM એટલે BMW એટલે બોડી, માઇન્ડ એન્ડ વર્ડ્સ. તો આપણે એની સાથે જ આપણે આગળ વધવાનું છે. જે વૈષ્ણવ એટિકેટ્સમાં આ જરૂરી છે. હંમેશા આપણે અમુક વસ્તુ બહુ ઇગ્નોર કરી રહીએ છીએ કે જાણતા અજાણતા આપણે હંમેશા ભૂલો કરતા હોય છે. પણ હવે આપણે કોન્શિયસ, કૃષ્ણ કોન્શિયસમાં આવ્યા છે, કૃષ્ણ ભાવનામૃતમાં જોડાયા છે. તો આપણો વૈષ્ણવ એટિકેટ્સ કેવો હોવો જોઈએ એના વિશેની ચર્ચા. એટલે અહીંયા શિલા પ્રભુપાદ કેટલું સરસ કહે છે કે બહારથી અંદરથી અસ્વચ્છ એટલે બહાર, કારણ કે અવગણના આપણે ના કરી શકીએ છીએ કે બહાર અસ્વચ્છ એટલે અંદરથી પણ તમને અસ્વસ્થ દેખાશે. તમારું મન પણ એવું હશે. તો જો તમે બંને બાજુ સ્વચ્છ રાખશો તો તમે અંદર અને બહાર સ્વસ્થ રહેશો. તો આપણું માઇન્ડ, આપણું મન જો હંમેશા પોઝિટિવ વાતો જોઈએ. સામે આપણા સમક્ષ આપણે કહીએ ને કે ભક્તો હોય ત્યારે ભગવાને કીધું છે ભક્તો હોય ત્યારે બધામાં સમભાવ રાખે. તો સમભાવ રાખે એટલે દરેક પરિસ્થિતિમાં, સુખમાં હોય, દુઃખમાં હોય, તો બી એ શું હોય છે? પોઝિટિવ હોય છે. તો એના અંદરના ભાવો અગર સ્વચ્છ હશે, એકદમ મન એકદમ શું કહેવાય છે, મન કેવું હોવું જોઈએ? પવિત્ર હોય. બધાના માટેના વિચારો એના માટેના પવિત્ર હોય તો આપોઆપ એનું તન પણ સ્વચ્છ રહેવાનું છે. હરિ બોલ. તો સ્વચ્છતા, હંમેશા સ્વચ્છ, 3 વાર સ્નાન કરવું. કોણે કરવું એના વિશેનું પણ આપણે આગળ ચર્ચા કરશું. કપડા સ્વચ્છ, મન સ્વચ્છ, શરીર સ્વચ્છ. તો પ્રવૃત્તિઓ પણ સ્વચ્છ, ઈચ્છા પણ સ્વચ્છ, વિચાર પણ સ્વચ્છ, બધું સ્વચ્છ, કોઈ દૂષણ નથી. શિલા પ્રભુપાદ ભાષણ જાન્યુઆરી 23, 1974 હોનોલુલુમાં એમણે સરસ એમણે
એક શું કહેવાય લોકોને હવે આપણે જોઈએ છે કે આપણે ક્યાં બહાર ગામ જઈએ, આ પાશ્ચાત્ય દેશ, ભારતીયો તો સંસ્કૃતિમાં આપણને નાનપણથી જ શીખવાડ્યું છે કે સવારના ઉઠીને પહેલા આપણે સ્નાન કરીને ભગવાનની પૂજા કરવાની. પણ જ્યાં શિલા પ્રભુપાદ ગયા હતા પાશ્ચાત્ય દેશમાં, ત્યાં એવી કોઈ એટિકેટ્સ એ લોકો ફોલો નહોતા કરતા. ગમે ત્યારે ખાઓ, ગમે ત્યારે સુવો, ગમે ત્યારે, દે ડોન્ટ હેવ ધેટ ફોલોઈંગ પ્રોપર કહેવાય કે આપણી જેવી રીતના આપણે સંસ્કૃતિ ફોલો કરે છે એવી રીતના એ લોકોમાં કોઈ જ જાતનું કહેવાય કે ફોલો નહોતું થતું. તો એમના માટે ખૂબ જ જરૂરી હતું. અને એમણે આ વાતો, આ જે એમણે સિદ્ધાંતો રજૂ કર્યા એ એમના જીવનમાં કેટલું ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે હમણાં આપણે પણ આ જ વસ્તુ ઘણા ઘરોમાં જોઈ રહ્યા છે કે ગમે ત્યારે ઉઠવું, ગમે ત્યારે મન થાય ત્યારે નાહવો, ના થાય ત્યારે, એવી બધી વાતો થઈ રહી છે. એવું નથી થતું કે ફક્ત પાશ્ચાત્ય દેશોમાં, પણ ધીરે ધીરે આપણે વેસ્ટર્નાઇઝેશનમાં પણ જઈ રહ્યા છીએ. તો આજનું જે કલ્ચર જે આપણે ફોલો કરી રહ્યા છીએ એમાં અમુક ઘરોમાં ઘણી બધી આવી બાબતો જોવા મળશે કે ગમે ત્યારે ઉઠો, ગમે ત્યારે ખાઓ, ગમે ત્યાં બેસીને ખાઓ. આ વૈષ્ણવ એટિકેટ્સ છે જ નહીં. તો અહીંયા પ્રભુપાદે એમને ચોખ્ખી રીતે સમજાવ્યું હતું કે કેવી રીતના આપણે સ્વચ્છતા રાખી શકીએ. તો હંમેશા સ્વચ્છ કેવી રીતના, તો 3 વાર સ્નાન કરવું, કપડા સ્વચ્છ હોવા જોઈએ, મન સ્વચ્છ, શરીર સ્વચ્છ, પ્રવૃત્તિઓ સ્વચ્છ, ઈચ્છા સ્વચ્છ, વિચારો પણ સ્વચ્છ. તમે અંદર અને બહાર નાહ્યા છો, સ્નાન કર્યું છે, પછી તમે હંમેશા તાજગી અનુભવશો. અંદર અને બહાર નાહ્યા છો એટલે તમે શરીરને તમે ચોખ્ખું કર્યું છે. સાથે સાથે તમે જ્યારે ભગવાનનું નામ સ્મરણ કરો મનથી, જ્યારે તમે માળા કરો, આપણે જ્યારે માળા કરી એટેન્ટિવલી, તો આપણે શું થઈએ છીએ, આપણે અંદરથી પણ સ્વચ્છ થઈ રહ્યા છીએ. પછી તમે હંમેશા તાજગી અનુભવશો. હવે તમે મને કહો, કેટલા જણ જ્યારે માળા આખા દિવસમાં તમે સવારે માળા કરો, બપોરે માળા કરો અને રાત્રે માળા કરો, ત્યારે તમને કયો ડિફરન્સ લાગે છે? કોઈ તો અનુભવ થતો હશે ને કે જે તમે સવારે માળા કરતા હો, તો કોઈ એવો અનુભવ તમે મને શેર કરશો? સવારે માળા કરીએ ને તો જ માતાજી આપણે એમાં પરોવાયેલા હોઈએ ને એવું લાગે. અને જેમ જેમ બપોર થઈ, ચલો આપણે કહીએ ને કે બપોર થઈ પછી ચલો આપણે એટલા બિઝી થઈ ગયા કે રાતના કરવામાં આવે છે માળા, તો સવારે કરેલી એવો અનુભવ બધાને થયો હશે. મારો પણ એવો અનુભવ છે કે સવારે હું જયારે માળા કરી લઉં તો મારો એકદમ સરસ એક રૂટીનમાં આવી જાય અને હું જોડાયેલી હું ભગવાન સાથે. મને કહેવાય ને કે હું જોડાયેલું અનુભવ કરું. પણ જેમ જેમ દિવસ જતો એને મને એવું લાગે કે હવે બપોર થઈ ગઈ છે અને હું માળા કરું, તો એ જે સવારનો જે સમય મેં જો યુઝ નથી કર્યો, એમાં મારા માઇન્ડમાં છે ને ઘણા બધા સવાલો, એકદમ એક વસ્તુ, એક ખટક એમ કહેવાય ને મનમાં આવતી રહે કે અરે મારી માળા નથી થઈ. ધ્યાન જ ના લાગે, કોઈ પણ કામ કરો એમાં મારું ધ્યાન લાગશે જ નહીં. અને એ જરૂરી છે. એ જ આપણને અહીંયા કહેવામાં આવે છે કે સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણે માળા સ્વચ્છ થઈને નાહીને, હમણાં તો પહેલા જયારે અન્ડરસ્ટેન્ડિંગ 18 ડેઝમાં હોય છે તો તે પહેલા આપણને એક શરૂઆતમાં કહેવાય કે કોઈ પણ દિશામાં ક્યારે પણ તમે તમારા 10 મિનિટ કાઢો. જ્યારે તમને હરિનામનો અનુભવ થશે ત્યારે તમે સ્વાદ દેશો અને ત્યારે આપણે એટિકેટ્સમાં આવશું. તે જરૂરી છે. ધીરે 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 આપણે કેવી રીતના 1 માળાથી 2 માળા, 2 માળાથી 3 માળા અને 3 માળાથી પછી આપણે 16 માળામાં પણ આવી જઈએ છીએ. બહુ જ સરસ. ને આજે તો ઘણા બધાએ એકાદશીનો લાભ લીધો હશે. જેને જે 16 માળા કરતો હોય એમને જરૂરથી 25 માળા તો કરી જશે. મને જોવું છે કેટલા જણનો હેન્ડ રેસ છે. હરી બોલ. ખૂબ જ હરી બોલ નિકિતા માતાજી, ખૂબ જ સરસ. તો 25 માળા એકાદશીના દિવસે તમે જેટલી માળા કરતા હોય એનો તમને ડબલ લાભ મળે, તો તમને બધાને ખ્યાલ જ હશે. તો 16 માંથી 25 માળાનું શોભાબેન માતાજી, ખૂબ જ સરસ. અને હું પણ રેસ કરીશ કારણ કે મેં પણ આનો માતાજી 32 માળા થઈ ગઈ છે. હરી બોલ, હરી બોલ, હરી બોલ. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. ખૂબ આનંદ થયો. માતાજી 32 માળા થઈ ગયા છે. હરી બોલ, હરી બોલ. ખૂબ જ આનંદ થાય છે સાંભળીને કે તમારા અમે ઇન્સ્પાયર થઈએ છીએ કે બધા કહે ને કે આટલી માળા થઈ અને એકાદશીનો આજનો દિવસ આપણે લાભ ના લઈએ તો કેવું? તો 1 થી ભલે 1 કરી હોય તો તમે વિચારો, 1 થી તમે 2
જ્યારે પણ એકાદશી આવે ને ત્યારે એવો એક નિયમ બનાવી દેવાનો કે એક માળા કરતો હોય તો બીજી એકાદશીમાં હું મેં 2 માળાની શરૂઆત કરીશ તો 2 માળા કન્ટિન્યુ થશે, ત્રીજી માળા, એવી રીતના આપણે વિચાર કરો કે આપણે પછી 24 માળા કરતા થઈ જશું અગર જો આપણે એવી રીતના એકાદશીને આપણે ફોલો કરીએ તો ધીરે ધીરે આવે પણ ખૂબ જ જરૂરી છે આ. તો અહીંયા શીલા પ્રભુપાદ જે આપણને કહે છે, શું કહે છે કે અંદર અને બહારથી નાશ સ્નાન કરીશું પછી તમે હંમેશા તાજગી અનુભવશો, અને જ્યાં સુધી તમે તાજગી અનુભવતા ન હો ત્યાં સુધી તમે હરે કૃષ્ણ મહામંત્રનો ખૂબ જ સરસ રીતે જાપ કરી શકતા નથી અથવા કૃષ્ણની સેવા કરી શકતા નથી. તેથી સ્વચ્છતા જરૂરી છે. મનમાં ઘણા બધા એવા વિચારો હોય, જ્યારે આપણે ભગવાનને સવારના જ આપણો એટલો સરસ સમય આપી દીધો હોય અને આપણે ભાગવતમના ક્લાસ, ભગવદ્ ગીતાના ક્લાસ કર્યા હોય અને એ શ્રવણનું આપણે હંમેશા મનન કરતા હોય આખો દિવસમાં, તો એ જરૂર આપણને લાભ અપાવે છે અને આપણા મનને સ્વચ્છ કરે છે. હરી બોલ. તો રસોઈ હવે આવ્યું. આમ જેવી રીતના જાપ કરવાથી, સવારના સ્નાન કરવાથી આપણને શું લાભ થાય છે અને જપ કરવાથી શું લાભ થાય છે, એવી રીતના રસોઈ ખૂબ જ જરૂરી છે, આપણા જીવનનો મહત્વનું અંગ છે. ભગવાને પોતે જ કીધું છે કે શું કહેવાનું છે, પ્રસાદમ. અને પ્રસાદમ આપણે ખાઈએ તો આપણા જીવનમાં આપણા શરીરને શું લાભ થાય છે, આપણા મનને શું લાભ થાય છે. તો રેફ્રિજરેટર હંમેશા ખૂબ જ સાફ અને શુદ્ધ હોવું જોઈએ. દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ જેટલું ખાઈ શકે એટલું જ બનાવવું. આપણે આપણા ઇન્ડિયન કલ્ચરમાં છે કે દરેક વખતે આપણે થોડું વધારે જ બનાવે, કે કોઈ અચાનકથી આવી જાય તો એમને આપણે ઓફર કરીએ, પણ પ્રસાદમ હોય તો આપણે ઓફર કરી શકીએ, પણ જો પ્રસાદમ ના હોય તો પછી ખાવાનું આપણે જાણીએ છીએ કે શું કહે છે કે આપણે શું ખાઈ રહ્યા છે, પાપ જ ખાઈ રહ્યા છે, એવું આપણે ભગવદ્ ગીતાના ચેપ્ટરમાં જ્યારે આપણે ભગવાને આપણને સમજાવ્યું હતું કે કેવી રીતના શું જરૂરી છે. તો આ ખૂબ જ જરૂરી છે. અને જો આપણા માટે ક્યારેક ઇમરજન્સી હોય અને રેફ્રિજરેટરમાં તમે તૈયારી કરીને રાખી શકો છો, અને જ્યારે તમે આવો ત્યારે 1 કલાકમાં, અડધો કલાકમાં તમે તમારી રસોઈ ફ્રેશ કરીને ભગવાનને ધરાવીને તમે ખાઈ શકો છો અને આપી કોઈ પણ અવશેષ રાખી શકતા નથી. જ્યારે પણ આપણે ક્યારેક વિચારીએ કે ચલો આજનું કાલે ખાઈએ, કાલનું આજે, એવી રીતના સવારનું સાંજે, એવું કરતા કરતા એ આપણને એ આપણા શરીરને પણ હાનિકારક છે, સાથે સાથે મનને પણ. તો આને હંમેશા, અને જ્યારે પણ શીલા પ્રભુપાદે ખૂબ જ સરસ રીતે સમજાવવું છે કે જ્યારે પણ તમે રેફ્રિજરેટરમાં તમે પ્રસાદમ ધરાવ્યું હોય અને અનઓફર્ડ ફૂડ જે છે, જે પહેલેથી રેફ્રિજરેટરમાં આપણે રાખ્યું છે, એને અને જે ઓફર કરેલા ફૂડને ક્યારે પણ સાથે રાખવાનું હોતું નથી. એનો મતલબ એમ કે આપણે એ જે ઓફર કરેલું ફૂડ છે, જે પ્રસાદમ છે, એ બધાને વેચી દેવાનું, કાં તો તમારા નજીકમાં કોઈ પણ એવું જે જરૂરમંદ જે કોઈ પણ જેને જમવાનું કહેવાય કે આપણે કોઈ પણ બહાર જઈને એની વ્યક્તિને આપી દેવાય કે જેને એની જરૂર હોય, કારણ કે એના જીવનમાં પણ આ પ્રસાદમ ખાઈને પણ ચેન્જીસ આવી શકે છે. તો ખૂબ જ જરૂરી છે કે આપણે વધેલો ખોરાક, પાછો પ્રસાદમ ક્યારેય પણ ફ્રીજમાં રાખવાનું નથી. આજનો જે આપણે એકાદશીનો જે પ્રસાદમ હોય એ કાલે ખાઈ શકીએ છીએ, કારણ કે આજે આપણે જે રીતના આપણે ઉપવાસ રાખ્યો હોય એકાદશીનો, ત્યારે આપણે ભગવાનને ભૂખા નથી રાખવાનું, એમને ઉપવાસ નથી કરવાનો, એટલે એમણે જે પણ પ્રસાદ ખાધો હોય એ પ્રસાદ આપણે એવી રીતના રાખી શકીએ છીએ. પણ એ પ્રસાદ અનયુઝ પ્રસાદ સાથે, જે કાલે તમે ધરાવવાના માંગતા હોય, એની સાથે ક્યારે પણ મિક્સ કરવાનો નથી. તો તેઓ રેફ્રિજરેટરમાં કોઈ પણ અવશેષ રાખી શકતા નથી. હું જાણું છું કે તમારા દેશમાં એક પ્રથા છે, કયા દેશમાં, તો પાશ્ચાત્ય દેશમાં, પરંતુ કોઈ પણ કૃષ્ણ ભાવનામૃત વ્યક્તિના મંદિરોમાં કે ઘરોમાં વ્યક્તિએ આવી અશુદ્ધ આદતો ન કરવી જોઈએ. તો આ વૈષ્ણવ એટિકેટ્સમાં છે, જેટલું તમે ખાઈ શકો એટલું જ તમે બનાવો, જેથી કરીને તમારું વેસ્ટ ના જાય ખાવાનું. અને એમાં એક વસ્તુ આ પણ આવી, ખૂબ જ સરસ રીતે આપણને આ એટિકેટ્સ નું જ્ઞાન આપ્યું છે શીલા પ્રભુપાદજી, કે ફૂડ વેસ્ટ આપણે જોઈએ છે કે એવા ઘણા કન્ટ્રીઝ છે જેમાં જમવાનું, ખાવાનું એટલું સહેલાથી નથી મળતું. તો આ જે એટિકેટ્સ આપણે અપનાવીએ તો ફૂડ વેસ્ટ પણ ના થાય
કોઈ પણ વસ્તુ વેસ્ટ ના થાય. એનું એક કારણ છે. આપણે પહેલા જ્યારે આપણા દાદા દાદી હતા ત્યારે રેફ્રિજરેટર હતું જ નહીં, ત્યારે પણ એટલું જ બનાવાતું જેટલું આપણે ખાઈ શકીએ. હમણાં વી હેવ દેટ હેબિટ કે ઓવર બધું લઈ આવવાનું, પછી વધારે બનાવવાનું, પછી ના બને ના તો પછી બીજા દિવસે ફેંકી દો કે કંઈ પણ કરો, અરે ન તો ફ્રીજમાં રાખી દો એટલે એ ખાવું. ધીસ ઇઝ વોટ વી ડુ. તો આ આપણે આવું અવોઇડ કરી શકીએ છીએ. તો આ શું છે કે કૃષ્ણ ભાવનામૃત વ્યક્તિના મંદિરોમાં કે ઘરોમાં વ્યક્તિ આવી અશુદ્ધ આદતો ન કરવી જોઈએ. રેફ્રિજરેટર હંમેશા ખૂબ જ સાફ અને શુદ્ધ હોવું જોઈએ. દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ જેટલું ખાઈ શકે એટલું જ બનાવો. તેઓ રેફ્રિજરેટરમાં કોઈ પણ અવશેષ રાખી શકતા નથી, એટલે વધેલો ખોરાક નથી રાખી શકતા. હું જાણું છું કે તમારા દેશમાં કે આ એક પ્રથા છે, પરંતુ કોઈ પણ કૃષ્ણ ભાવનામૃત વ્યક્તિના મંદિરોમાં કે ઘરોમાં વ્યક્તિએ આવી અશુદ્ધ આદતો ન કરવી જોઈએ. કોઈ પણ ખોરાક જો ઓફર કરવામાં આવ્યો હોય તેને ક્યારેય રેફ્રિજરેટરમાં ન ઓફર કરેલા ખોરાક સાથે પાછો ન મૂકવો જોઈએ. એની આપણે ચર્ચા કરી. અથવા રસોડામાં પાછો લાવવો જોઈએ નહીં. તો એ પ્રસાદ થયું, જે રીતના આપણે પ્રસાદ વેચીએ છીએ બધાને, હે ને, અને ખૂબ જ જરૂરી છે કે બીજાને એનો લાભ મળે. સાથે સાથે આપણે આને અજાણતા જાણતા આપણને પણ એનો લાભ મળે છે, કારણ કે પ્રસાદમ, કૃષ્ણ પ્રસાદમ એ બધા આરોગ્ય છે, તો એનો બધાને લાભ મળે છે. તો એ ઓફર કરેલા ખોરાક સાથે પાછો ન મૂકવો જોઈએ, એની આપણે તકેદારી રાખવાની છે. નાસ્તા દરમિયાન શીલા પ્રભુપાદે ફળના ટુકડાને તેની પ્લેટમાં થોડું મીઠું લેવાને બદલે બાકીના છોડવાને બદલે સીધા બાઉલમાં નાખ્યા. જ્યારે મેં શીલા પ્રભુપાદના દાસ કરીને એમના જે એમને જ્યારે પણ સેવા કરતા હતા એમનું આ મંતવ્ય છે, એમણે એક શેર કર્યું છે એમનું અનુભવ કે જ્યારે એમણે શીલા પ્રભુપાદને જ્યારે એમને ફ્રૂટ સર્વ કર્યું, આપ્યું, ત્યારે એમણે ત્યાં મીઠું રાખેલું હતું. મીઠું ટેબલ પર રાખ્યું હતું અને એમણે શું કર્યું કે એ મીઠું શીલા પ્રભુપાદે એ ફ્રૂટ સાથે લીધું. પછી એમણે શું કર્યું કે એ બધું ઉઠાવીને ગયા. જ્યારે મેં પછી સાફ કર્યું ત્યારે મેં ટેબલ પર મીઠાનો બાઉલ છોડી દીધો. એટલે આપણે શું કરીએ છીએ કે બધાના ઘરમાં હોય છે મીઠા અને મરીના પાવડરનો એક બોટલ જેવું રાખતા હોય છે, અને એને આપણે યુઝ કરતા હોય છે જ્યારે જોઈએ ત્યારે. જમવામાં મીઠું નાખીને ઉપરને કોઈને આદત હોય છે મીઠું નાખીને ખાવાની કે મરી પાવડર નાખીને ખાવાની આદત હોય છે. તો એવી રીતના એમણે પણ વિચાર્યું કે આ હું મૂકી દઉં. વિચાર્યું કે અન્ય ભોજન માટે તેનો ઉપયોગ કરવા યોગ્ય રહેશે, એટલે બીજી વાર એ યુઝ કરશે. તો શીલા પ્રભુપાદે જોયું કે મેં શું કર્યું અને તરત જ મને ઠપકો આપ્યો. મને યવન કહીને તેમણે ખોરાકના અવશેષો પચાવવાની આપણી પશ્ચિમી આહારની આદત વિશે ફરિયાદ કરી. તો આવી આપણે જોઈએ છે કે ક્યારેક ક્યારેક મીઠું આપણે યુઝ કરેલું મીઠું આપણે એનો આહાર લઈએ છીએ, તો એવું કરવાનું નથી. જ્યારે પણ જે યુઝ થયેલું વસ્તુ હોય એ આપણે રીયુઝ કરાવવાનું નથી, કારણ કે એ અહીંયા કીધું છે કે એ યવન કહીને તેમને ખોરાકોના અવશેષો બચાવવાની આપણી પશ્ચિમી આહારની આદત. એટલે આવું આપણે આપણા ઘરમાં પણ કરીએ છીએ. આપણે જોઈએ છીએ કે ક્યારેક કોઈ મીઠું અગર એક્સ્ટ્રા લીધું હોય ને બચી ગયું હોય, તો આપણે અમુક ઘરમાં એવી આદત હોય જેને ન્યુક્લિયર ફેમિલીમાં, જે પહેલાથી દાદા દાદી રહેતા હોય, સાથે હોય, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, એમને આના વિશેની ખબર હોય છે. પણ ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા હોય તો આ નાની નાની બાબતો આપણે ઇગ્નોર કરતા હોય છે. તો આમાં આપણને અહીંયા જાણવા જેવું છે કે જ્યારે પણ મીઠું આપણે યુઝ કરી લીધા પછી પાછું એને યુઝ કરવાનું નથી. કોઈ પણ વસ્તુ આપણે જે યુઝ કરી છે ખાવામાં, એને આપણે રીયુઝ કરવાની નથી. તો આનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એક હાથમાં તેની થાળી, શુદ્ધિ વિચાર અને શુદ્ધતા જાળવવી ખૂબ જ જરૂરી છે. તો એક હાથમાં તેની થાળી અને બીજા હાથમાં ફળ લઈને હું દરવાજા તરફ જવા લાગ્યો. કઈ થાળી? ખાવાની. પણ શીલા પ્રભુપાદે તરત જ મને અટકાવ્યો. તેમણે ધ્યાન દોર્યું કે જેમાંથી ખાવામાં આવી હતી તે પ્લેટ ગંદી હતી અને તે મેં ઉપાડ્યું હતું અને તેને સ્પર્શ કરીને મારી જાતને દૂષિત કરી હતી. એટલે બીજા ફળમાં, એટલે ભગવાનને ધરાવવા વાળું ફળ હતું એમના હાથમાં, અને જે ખાવા વાળી જે એથી પ્લેટ હતી એ ઉઠાવીને જઈ રહ્યા હતા.
તો પછી એમણે કીધું કે મેં એથી પ્લેટ લઈને મેં હાથ લગાવ્યું એટલે મેં એને દૂષિત, મારી જાતને દૂષિત કર્યું, અને પછી દેવતાને અર્પણ કરવા વાળા ફળને પણ મેં સ્પર્શ કર્યું. તો એમણે કીધું કે એક જ વસ્તુ એક સમયે કરવાની છે. તમારે એથી થાળીને પહેલા મૂકી આવવાનું છે, હાથને ધોવાનું છે, અને પછી જે ભગવાનને ધરાવવા વાળા ફળ છે એને તમારે સ્પર્શ કરવાના છે. તો ખૂબ જ જરૂરી છે. આવી બધી વસ્તુઓ આપણે કિચનમાં કરતા હોઈએ છીએ, સ્પેશિયલી ઘણી બધી વસ્તુ કરવાની હોય તો આપણે જાણતા આવી ભૂલો કરતા હોય છે. તો એનો પણ આપણને ખાસ ધ્યાન રાખવાનો છે કે એથી થાળી કે કંઈ પણ ભગવાનને ધરાવેલી થાળી હોય, સ્પેશિયલી હંમેશા આપણે તો જે પણ ભગવાનને ધરાવતા હોય એમને ખબર છે કે આપણે હંમેશા આપણે જે થાળીમાં જમતા હોય એ થાળી અને ભગવાનની જે થાળી હોય, વાટકીઓ હોય, ચમચી હોય, જે પણ વસ્તુ હોય ભગવાનના, ઇવન વાસણોને જે લૂછવાના કપડાં પણ હોય એને પણ આપણે અલગ જ રાખવાના હોય છે. ક્યારેય પણ એને મિક્સ કરવાના હોતા નથી. હંમેશા આપણે એવું જ એવો એક સેટ જ હોવો જોઈએ ભગવાનના, સ્પેશિયલી ભગવાનના જે આપણે પ્રસાદમ ધરાવતા હોય એનો એક સેટ જ રાખવાનો હોય. ગ્લાસનો, વાટકી, ચમચા, જે પણ આપણે જેટલું મોટીથી લઈને નાની જે પણ આપણે જેમાં પણ આપણે ધરાવતા હોય એ હંમેશા અલગ જ હોવો જોઈએ. નહીં કે આપણે પોતે જ વાપરતા હોય એ જ થાળી વાટકા આપણે યુઝ કરીએ. એવું કરવાનું નથી હોતું. હંમેશા એ વાતનું પણ આપણને ધ્યાન રાખવાનું હોય છે. ઇવન આપણે જ્યારે ક્યારેક જાણતા અજાણતા આપણને ખબર નથી, આપણા ઘરમાં ગેસ્ટ આવ્યા હોય અને એમને ખબર નહીં હોય કે કયો ગ્લાસ આપણે યુઝ કરીએ છીએ, તો એનો પણ આપણે સ્પેશિયલી એક ગ્લાસ ભગવાનનો હોવો જોઈએ. પાણીનો, દૂધનો, જે પણ તમે ધરાવતા હોય ભગવાનને, એની વાટકીઓ પણ ભગવાનની હંમેશા અલગ રાખવાની, નહીં કે આપણે આપણા વાસણો સાથે મિક્સ કરવાની. આને પણ એક વૈષ્ણવ એટિકેટ છે જેને આપણે ખૂબ જે ખ્યાલ રાખવાનો છે. આપણે આ બધી નાની નાની બાબતોને હંમેશા આપણે શું કરીએ છીએ કે ભૂલો કરતા હોય છે ને ઇગ્નોર કરતા હોય છે, પણ એ ખૂબ જ જરૂરી છે. સ્વચ્છતા, એનાથી જ આપણા મનમાં શું આવે, શુદ્ધ વિચારો અને શુદ્ધતા આવે. તો અને એના વિશેનું પણ છે કે જાણતા આપણને ખબર નથી, આપણે હમણાં નવા ભક્ત બન્યા છે ને આપણે શું કરવું જોઈએ, ન કરવું જોઈએ, એના વિશેની આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ. અગર આપણે કરતા હોય તો ખૂબ જ સારું, નથી ખબર તો આપણે આગળથી આપણે આની ચર્ચા કર્યા પછી આપણે આ બધી વસ્તુઓનો આપણે હંમેશા ખ્યાલ રાખશું, અને એવી રીતના કોન્શિયસલી આપણે આ બધી વસ્તુને કરશું તો ઓબ્વિયસલી આપણા જીવનમાં વિચારો પણ સ્વચ્છ આવશે, અને જે આપણે ભક્તિ માર્ગે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે એનો માર્ગ આપણા માટે સહજ અને સરળ થઈ શકશે. તો ખૂબ જ જરૂરી છે. આ બધી નાની નાની બાબતો છે પણ ખૂબ જ જરૂરી છે. તો હું ભોય પર બેસીને વાટકીમાંથી ચમચી વડે ખાઈ રહ્યો, અને જ્યારે હું પાછળ નમ્યો, મેં ચમચી નીચે મૂકી અને મારા ઘૂંટણ પર હાથ રાખ્યો. તરત જ શ્રીલા પ્રભુપાદે મારી સામે જોયું અને કહ્યું, હવે તમે ખાઓ છો અને પછી શું કરો છો? તેના શરીરમાં જુદા જુદા સ્થાનો પર પોતાના હાથ મૂકતો, જાણે બાળક તેના કપડાને ગંદા હાથથી દૂષિત કરે છે. તો આ મને કોઈ કહેશે, હું બોલી રહી છું અને મને એવું લાગે છે કે તમે બધા સાંભળી રહ્યા છો, તો કોઈ આને આ પેરેગ્રાફને સમજાવશે? હરિબોલ. અમરીશ પ્રભુજી, તમે કહેશો? હરિબોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, આની અંદર આપણે ખાતી વખતે પણ જે હાથ છે આપણો જે એઠો થયો હોય એને બીજે ક્યાં અડાડવો ના જોઈએ, ખાસ કરીને પગ છે કે ઘૂંટણ છે કે એ રીતે. અને જો એ બીજે ક્યાંય અડાડે તો પછી આપણે હાથ ધોયા પછી જ એને એ કરવું જોઈએ. હરિબોલ. ખૂબ જ આભાર તમારો. તો આપણે જ્યારે ચમચીઓ પણ આપણે ક્યારેક કરીએ છીએ કે પ્લેટની બહાર કે એટી ચમચીથી સેલેડ લઈ લીધું, એટી ચમચીથી, એટલે ખૂબ જ જરૂરી છે. અને આ એટિકેટ્સ આપણે નાનપણથી જ આપણા મા બાપે આપણને શીખવાડ્યું છે, પણ અમુક વખતે આપણે હંમેશા આ બધી વસ્તુઓ જ્યારે બેઠા હોય, ખાવા બેઠા હોય, બધા સાથે બેઠા હોય, તેમાં આપણે ઇગ્નોર કરતા હોય છે. પણ આ ખૂબ જ આ જ નાની નાની વસ્તુઓ આપણા જીવનમાં ડિસિપ્લિન, નિયમ અને આપણે નિયંત્રણ થઈએ આ ડિસિપ્લિનથી. તો ખૂબ જ જરૂરી છે આ બધી વસ્તુઓ. તો આપણે હંમેશા ધ્યાન રાખવાનું છે કે આપણે જમતા હોય તો ફક્ત આપણું ધ્યાન ને મન કેન્દ્રિત પ્રસાદમ ખાવામાં હોવું જોઈએ, તો જ આપણામાં શુદ્ધતા આવે. આપણે નહીં કે આપણે ટીવી જોતા જોતા જમી લીધું. આજની તારીખમાં બધાના ઘરમાં આ ફોલો થતું હોય છે કે જમવા બેસો એટલે ટીવી સામે ચાલુ હોય.
વાતો ના હોય અને એના કોઈ વિચારો ના હોય, કશું ના હોય, બધાનું ધ્યાન એક જ જગ્યા પર ટીવી પર શું ચાલી રહ્યું છે, તમે શું ખાઈ રહ્યા છો એની તમને કોઈ જ કહેવાય કે કોન્શિયસલી તમને ગતાગમ કહેવાય એ શબ્દ હું યુઝ કરી રહી છું અહીંયા, કે હોતી નથી, કે આપણે ખ્યાલ જ નથી હોતા કે આપણે શું ખાઈ રહ્યા છે, કેટલું ખાઈ રહ્યા છે, કારણ કે કોન્શિયસલી આપણે ખાઈ જ નથી રહ્યા. તો જીવનમાં જે આપણે ખોરાક લઈ રહ્યા છે શા માટે, આપણે જેના માટે આપણે આટલું હાર્ડવર્ક કરીને 2 ઘડી આપણે જો શાંતિથી બેસીને ખાઈ ના શકીએ તો આપણે આટલું શ્રમ કરવું શું? તો એ જરૂરી છે. સાથે જ્યારે આપણે પરિવાર સાથે બેઠા હોય ત્યારે એવા નિયમોનું આપણે પાલન કરવું ખૂબ જ જરૂરી છે. અને બાળકોને હમણાંથી એની આપણે કહેવાય કે એની ઘડતર આપણે એમનું એવું કરીએ તો એમના માટે એ ઘડતર, એ નિયમ, નીતિ નિયમ એ એમના જીવનનો એક ભાગ થઈ જશે. આપણે હવે આટલા મોટા થયા તો આપણે કોન્શિયસલી એને એડેપ્ટ કરતા આપણને વાર લાગશે, પણ એમના માટે એ સહજ થઈ જશે. તો આ ખૂબ જરૂરી છે. આ એટિકેટ્સ આપણા જીવન કે વાટકીમાંથી લઈને નીચે જમીન પર મૂકો કે ટેબલ પર મૂકો, એ આપણી ભારતીય સંસ્કૃતિમાં હોતું નથી, પણ ત્યાં પાશ્ચાત્ય દેશમાં આવું ખૂબ થતું હતું. તો તમે વિચારો કે એમણે કેટલું સરળ અને સહજ રીતે આ એટિકેટ્સ ને ફોલો કર્યા છે. તો આપણા માટે તો આ ખૂબ જ ઇઝી છે. તો હવે જ્યારે શરીરની શુદ્ધતા, જ્યારે આપણે નહાવા જઈએ ત્યારે જ આપણે આવું આજે છે નાકનું લાળ જે એમના લખ્યું છે, કફ, આંસુ, પરસેવો, કાનની મીણ, આંખોમાંથી બહારથી જે કચરો નીકળતો હોય એ પાણીથી શુદ્ધ કરવો ખૂબ જ જરૂરી છે. તો હવે જ્યારે આપણે જોયા તો નાના બાળકો હોય છે, એમને કહેવાય કે સાફ કરતા હોય તો આપણને ખૂબ જરૂરી છે કે આપણે જઈને હાથ ધોઈ આવીએ, વ્યવસ્થિત હાથ ધોઈને પછી આપણે કોઈ પણ વસ્તુ બનાવવાની હોય, જમવાનું બનાવવાનું હોય કે માળા કરવાની હોય, ભગવાનના રિલેટેડ કઈ પણ વસ્તુ આપણે કરતા હોય એમાં આપણને શુદ્ધતા લાવવી ખૂબ જ જરૂરી છે. પછી આમાં પણ આપણને ખૂબ જ જરૂરી છે કે જ્યારે આપણે ક્યાં પણ વોશરૂમ જઈએ કે આપણે સ્નાન કરવા જઈએ ત્યાં પણ આપણને એ શુદ્ધતા, આપણા નાની નાની જે સ્વચ્છતાનું ધ્યાન રાખવાનું હોય છે એને પણ આપણે ખૂબ જ સરસ રીતે ત્યારે ને ત્યારે જ આપણો આ ક્રિયાક્રમ પતી જવો જોઈએ. નહીં કે બહાર આવીને મને યાદ આવ્યું કે મને આ કરવાનું રહી ગયું, આ બધું કરવાનું આ રહી ગયું. તો ધીસ ઇઝ વોટ સ્નાન છે, જેમાં સેક્સ ખરાબ, સ્વપ્ન, દાઢી અને વાળ કાપવા, નખ કાપવા, ઉલટી, ઇવેક્યુશન, સ્મશાન ગૃહમાં જવું, જ્યારે આ બધા કર્યા પછી આપણને સ્નાન કરવું ખૂબ જ જરૂરી છે. સો સ્નાન વિશે શું છે કે યુઝિંગ અર્થ અને યુઝિંગ વોટર. હવે આના વિશેની પછી આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ વીક. અને હમણાં હવે આપણે કોઈને સવાલ હોય તો તમે મને પૂછી શકો છો. હરે કૃષ્ણ. તો આગળના જે પણ આપણા સ્લાઇડ્સ રહી ગઈ છે એને આપણે નેક્સ્ટ ક્લાસમાં લેશું. હરે કૃષ્ણ. કોઈને ક્વેશ્ચન્સ હોય કોઈ પણ ચોખ્ખાઈના રિલેટેડ, આપણે કોઈ નાની અમથી કંઈ પણ, ત્યારે પણ મને પણ મારા મનમાં પણ ઘણા સવાલો હતા જ્યારે હું નવી ભક્ત જોડાઈ હતી ઇસ્કોનમાં, અને ક્યારેક મને ખબર નથી પડતી કે મારે જમવામાં શું ભગવાને સ્પેશિયલી ધરાવવું જોઈએ ને કેવી રીતના કયા ક્રમે મારે ભગવાને ધરાવવું જોઈએ ને મંત્ર શું કહેવાના. એ તો આપણે અમરીશ પ્રભુજી તમે અમારી સાથે શેર કર્યું હતું, રાઈટ? ભાગવતમના ક્લાસમાં કે આ ક્લાસમાં આપણે જ્યારે જોડાયા હતા ત્યારે તમે આ માતાજી આ ગ્રુપની અંદર હું શેર નથી કરી શકતો કેમ કે એડમિન નથી એટલે. ઓકે. અને મંત્રો જે છે કોઈ માતાજી આપણે ચેટ બોક્સમાં શેર કરેલા હતા લાસ્ટ ટાઈમ. હા. તો એ હતા. અને કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો મને. અને એના પછી આપણે 15 મિનિટ, આજે એકાદશી છે તો એનો ખૂબ મોટો લાભ લઈશું કે એક માળા જરૂર કરશું આપણે, અને ભજન લઈશું. હરી બોલ. કોઈને ક્વેશ્ચન્સ હોય તો પૂછી શકો છો. હરી બોલ.
ક્વેશ્ચન્સ નથી તો આપણે મારે અમુક ક્વેશ્ચન્સ કરવા છે તમને બધાને, તો એક પછી આપણે ક્વેશ્ચન્સ લઈ લઈએ કે આજે આપણે જે ચર્ચા કરી એમાં તમે લોકોએ શું જાણ્યું કે શું કરવું જોઈએ. સ્નાન વિશે તો આપણે જાણ્યું કે સ્નાન વિશે જે આપણે બેઝિક છે, જે આપણને ખબર છે, આપણે ભારતીય સંસ્કૃતિ સાથે છે અને આપણે અહીંયા ઇન્ડિયન કલ્ચર ફોલો કરી રહ્યા છે, તો આપણે સ્નાનના જે પણ તબક્કા છે એનું આપણે ફોલો ખૂબ જ જરૂરી છે. ક્યારે સ્નાન કરવું જોઈએ? જ્યારે પણ આપણે બહારથી પણ આવ્યા હોય તો સ્નાન કરીને પછી આપણે પૂજા રૂમમાં જવું જોઈએ અને અગર રસોઈ કરવી જોઈએ એ પણ ખૂબ જરૂરી છે. જ્યારે તમે ભગવાન માટે જ્યારે પણ ખોરાક જે પણ તમે પ્રસાદમ બનાવતા હોય એના માટે પણ આપણે એવું હોય છે કે સ્નાન કરીને અગર 2 વાર સ્નાન કરવું ખૂબ જરૂરી છે. જે સંન્યાસી હોય એમણે 3 વાર કરવાનું હોય, જે ગૃહસ્થ હોય એમણે 2 વાર તો ચોક્કસ કરવાનું એટલે કરવાનો જ હોય છે. સ્નાન માટેનું એક વૈષ્ણવ એટિકેટ્સ છે. પછી જ્યારે તમે જમવા બેસો ત્યારે પણ તમારે હાથ પગ ધોઈને, ત્યારે હાથ પગ મોઢું ધોઈને પછી જ તમારે ખોરાક જે પ્રસાદમ હોય એ ગ્રહણ કરવાનું હોય છે. બીજું કોઈ એના રિલેટેડ તમને કોઈને ક્વેશ્ચન્સ હોય તો તમે મને પૂછી શકો છો કે શું જમવાનું. તો આપણને ખબર છે કે પ્રસાદમમાં આપણે કાંદા લસણ વાળું અને મસૂરની દાળ પણ નથી યુઝ કરતા. એનું પણ કારણ છે કે દેટ ઇઝ નોટ કમ ઇન ટુ ધ પ્રસાદમ. તો એને પણ આપણે મને પણ નહોતી ખબર, જ્યારે મેં જાણ્યું તો હું તમારી સાથે આ શેર કરી રહી છું. હરે કૃષ્ણ. અને બીજું કોઈને કંઈ પૂછવું હોય, જાણવું હોય તો મને પૂછી શકો છો ક્વેશ્ચન્સ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આપણે એટલે મીન્સ ધરાવવામાં એટલે શું શું ધરાવવું જોઈએ એમ એકચ્યુઅલી? એટલે દાળ ભાત શાક રોટલી ને આપણું જે ખાવાનું બનતું એ તો ધરાવવું જોઈએ, ડુંગળી લસણ વગરનું એમ. એના સિવાય મસૂરની દાળ કીધું, એના સિવાય બીજું બસ મસૂરની દાળ હંમેશા આપણે અવોઇડ કરતા હોય છે વૈષ્ણવ. આપણે જ્યારે ભગવાને શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે પણ ધરાવતા હોય એ દાળ નહીં ધરાવવાની. બાકી તો તમે જેમ કીધું એમ કાંદા લસણ વગરનું જ હોવું જોઈએ. અને સ્પેશિયલી અવોઇડ કરો કે તમે પણ એટલું આપણે કે ને જ્યારે ઘરમાં આપણે કાંદા લસણ પ્રસાદમ બનાવતા હોય ભગવાન માટે તો આપણે એ જ ગ્રહણ કરતા હોય છે. ને સૂકો નાસ્તો અવોઇડ કરતા હોઈએ છીએ કે બહારથી બનેલું કોઈ પણ વસ્તુ હોય એને આપણે ભગવાનને ક્યારેય ધરાવતા નથી. હા, પીઝા પાસ્તા તમને એવું લાગે કે પીઝા નાના છોકરાઓને આપણે અવોઇડ ના કરી શકો, વી કેન હેવ, બટ એ કાંદા લસણ વગરનું જ હોય. અને એ રીતે હું પણ મારી છોકરીઓ છે જે યંગ ઘરનો સૂકો નાસ્તો બનાવેલો હોય તો તો ચાલે. ઘરનો સૂકો નાસ્તો તમે ધરાવી શકો છો. તમે ઘરે જે વસ્તુ બનાવી હોય એ જ ભગવાને તમે ધરાવી શકો છો. પણ બહારથી લાવેલું આપણને ખબર નથી કે કોણે કયા મનથી કેવી રીતના, એટલે અવોઇડ જ કરતા હોય છે આપણે. બહારથી લાવેલો કોઈ પણ નાસ્તો હોય એ આપણે ક્યારે પણ ધરાવતા નથી. ડ્રાય ફ્રૂટ્સ ધરાવી શકીએ છીએ. હા, ડ્રાય ફ્રૂટ્સ ધરાવી. અને ફ્રૂટ કોઈ હોય તો પણ એ પ્રોપરલી વોશ કર્યા પછી તમે ધરાવી શકો છો. અને એ કાપીને ધરાવવાના હોય છે ને જનરલી ફ્રૂટ્સ લાવે તો આખા નહીં ધરાવવાના, કાપીને ધરાવવાના હોય છે. તો આપણે હવે નિકિતા માતાજી તમે ભજન લઈ શકશો? એટલે કયું લેવાનું છે? આપણું વૈષ્ણવ ભજન કોઈ તમને? હરે કૃષ્ણ. એકચ્યુઅલી બુક છે પણ હવે બધું શોધવું પડે એવું છે બુક માટે. હરી બોલ હરી. કોઈ વાંધો નહીં, ચાલશે. હરે કૃષ્ણ. તો આપણે માળા કરી લઈએ અને કોઈને ક્વેશ્ચન ના હોય તો માળા કરીને પછી આપણે આજની ક્લાસની પૂર્ણાહુતિ કરશું. હરે બોલ. કોઈને ક્વેશ્ચન છે? કારણ કે મારે જ્યાં સુધીનું હતું સ્લાઇડ, આજે મને જેટલું કહેવાનું સમજાવવાનું હતું એ બધું એમાં આવી ગયું. પણ તમને કોઈ એના રિલેટેડ કોઈ કન્ફ્યુઝન હોય કે હજી તમને સમજાયું નહીં, કે હું બહુ ફાસ્ટ ગઈ હોઉં, તો તમે મને કહી શકો છો કે મને આ સમજાવ્યું નથી, તો કેન યુ એક્સપ્લેન અગેન? તો આ હું તમને મારી જે રીતના હું તમને સમજાવી શકું એ રીતના હું સમજાવી શકીશ. તમને કોઈને કંઈ વધારે જાણવું હોય, કારણ કે હું જ્યારે નવી હતી ત્યારે મને ખબર નહોતી કે જમવામાં આની 4 વાર આપણે હંમેશા ધરાવતા હોઈએ છીએ. સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજના
4 વાગ્યાની આસપાસ, 4 થી 5 ની વચ્ચે નાસ્તો હજી એકવાર, અને પછી રાતનું આપણે જમવાનું હંમેશા ધરાવતા હોય છે. જે ઘરમાં બનતું હોય એ જ ધરાવવાનું. અગર આપણા ઘરમાં કાંદા લસણ વાળું હોય છે તો પછી વી કેન અવોઇડ, અને ફ્રૂટ્સ ધરાવી શકો છો 4 વાર. તમને જે રીતના તમારી જે પરિસ્થિતિ છે, ઘરમાં વાતાવરણ છે, એ હિસાબ તમે તમારું તમારી રીતે તમારી પ્રસાદમ ધરાવી શકો છો ભગવાનને. પણ ચોખ્ખાઈ ખૂબ જ હોવું જરૂરી છે. મનમાં ભાવ એ ખૂબ જરૂરી છે. જ્યારે કહે ને કે આપણે જ્યારે ઘણું આવું ડિસ્ટર્બ હોઈએ અને ત્યારે પછી આપણે કે ના, આ તો મારું એક કે ને ક્રમ, અને કહેવાય ને કે આપણે અમુક વસ્તુ જ્યારે ઓફિસમાં જતા હોય કે આ ટાઈમે મારે ઓફિસમાં જવાનું છે, આ ટાઈમે મારે ટ્રેન પકડવાની છે, આ ટાઈમે મારે આ કરવાનું છે, અને એક ક્રમ બની જાય તો પણ એમાં કોઈ ભાવ નથી, કારણ કે એ નિત્ય ક્રમ બની ગયો છે મારો. દેટ ઇઝ રૂટીન. જ્યારે આપણે ભગવાન સાથે કનેક્શન મેળવ્યો છે એ રૂટીનમાં નથી હોતું. એ આપણા ભાવ સાથે આપણે ભગવાનની સેવા કરીએ છીએ, એ સેવામાં આવી જાય છે. તો એવા ભાવ સાથે હોવું જોઈએ કે હું મારી ભગવાનની સેવા કરી રહી છું. જે પણ કરી રહ્યું છું ભગવાન માટેની સેવા છે, અહેતુકી સેવા, જેમાં કોઈ ફળની ઈચ્છા નથી. જ્યારે આપણે એ ઈચ્છાથી જ્યારે એ ભાવથી આપણે જ્યારે ભગવાનને પ્રસાદમ આપીએ તો એ આપોઆપ આપણને એનો લાભ મળે છે. પણ જ્યારે આપણે કોઈ કેવો ભાવ કે આ હું આમ કરીશ, જ્યારે ક્યારેક આપણે કહીએ છીએ કે આપણે જાણીએ છીએ કે આ એક્ઝામમાં મારા આટલા ટકા આવશે તો હું આ ભગવાનને આ પ્રસાદમ ધરાવીશ, તો એ ફળની ઈચ્છા વાળો ભાવ થઈ ગયો. પણ જ્યારે અહેતુકી જ્યારે આપણે સેવા કરીએ છીએ ભગવાનની, ત્યારે એ આપોઆપ આપણા જીવનમાં ઘણો લાભ આપણને મળે છે. ને એનો આનંદ, લાભ એટલે કે આનંદ, જે આપણા મનને શુદ્ધ કરે છે. તો એ ખૂબ જ જરૂરી છે. ભાવ હોવો જરૂરી છે કે નહીં કે મારું આ છે ને સવારના 8 વાગે ભગવાનને મારે નાસ્તો કરવાનો છે તો ઠીક છે. આ જેવી રીતના આમ આપણે કહે ને કે હોટલમાં જઈએ તો જે કનેક્શન નથી હોતું, સામેવાળાને એનું હોય છે કે એને કેટલો ઓર્ડર આપ્યો, એને લાવીને આપણને આપ્યું ને આપણે ખાઈને આવી ગયા. દેટ ઇઝ નો કનેક્શન. એને ખાલી એનું કામ કરવાનું છે ને આપણે તો કેવા ભાવથી જઈએ કે આજે આપણે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરશું, પણ સામે જે ઓર્ડર વાળો લેવા વાળો છે હી ઇઝ ડુઈંગ હિઝ વર્ક. એવી રીતના એ ભાવથી નહીં, આપણી સેવા કરી રહ્યા છે ભગવાનની, એ ભાવથી હંમેશા ભગવાનને આપણે પ્રસાદમ ધરાવવાનો હોય છે. અને અને ભગવાનની સામે બેસીને ભગવાનને જે પણ ધરાવવું પ્રેમ ભાવથી, કૃષ્ણ અર્પણ્યમ બોલીને હંમેશા જે આપણે મંત્ર બોલતા હોય છે, મંત્ર બોલીને ભગવાનને આપણે હંમેશા એ પ્રસાદમ ધરાવવાનો હોય છે. તો ખૂબ જ જરૂરી છે આપણા માટે એ ભાવ લાવવો જરૂરી છે. જમવાનું બનાવવાની ટાઈમે રસોડું હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. અને જે પણ વસ્તુ આપણે વાપરતા હોઈએ એમાં આપણે ખબર છે કે આપણે ભગવાન માટેનું પ્રસાદ બનાવીએ. જ્યારે આપણે સત્યનારાયણની પૂજા કરતા હોઈએ તો આપણે શીરો બનાવીએ તો બધું નવી વસ્તુ લાવીએ. એવી રીતના રોજની જે આપણે વસ્તુ બનાવે છે એમાં પણ સ્વચ્છતા હોવી ખૂબ જ જરૂરી છે કે નહીં હાથથી કાઢી દે, પછી એ જ હાથથી બીજા હાથથી બીજો મસાલો લીધો કે ત્રીજો મસાલો લીધો અને પછી આપણે ઘણું બધું એવું કરતા હોય છે. એ પણ આપણે અવોઇડ કરી શકીએ. તો ખૂબ જ જરૂરી છે આ કોન્શિયસલી બધી વસ્તુ કરવાનું ભગવાન માટેની જ્યારે આપણે પ્રસાદમ બનાવતા હોઈએ ત્યારે. તો અહીંયા આપણને પ્રસાદમનો મહામંત્ર, પંચતત્વ મંત્ર. ખૂબ જ આભાર અમરીશ પ્રભુજી. તો તમે બધા આ મંત્ર નોટ ડાઉન કરી લેજો. સ્ક્રીનશોટ લઈ શકો છો અને પછી એક કાગળમાં મેં તો કોપી કરીને WhatsApp માં બી કરી શકે છે લોકો. કોઈ બીજાનો હોય ને એમાંથી કોપી કરીને પેસ્ટ કરી શકે છે. હા પ્રભુજી. હા મેહુલ પ્રભુજી. મારે એક વસ્તુ જાણવું હતું કે મેં ઘણી જગ્યાએ જોયું છે કે જ્યારે જમવા બેઠા હોય છે તો જે જમવાનું હોય છે એમાંથી દાળ હોય તો દાળનો એક છાંટો બહાર નાખે, થોડું બહાર મૂકે, તો શું એ યોગ્ય છે? ના પ્રભુજી, એ તો પ્રસાદમ છે ભગવાનનું. આપણે જયારે પ્રસાદમ લઈએ, ધરાવેલો પ્રસાદમ આપણે શું કરીએ છીએ કે મિક્સ કરી દઈએ. તો એ ભગવાને જે ભાવથી લીધો એ ભાવ આપણે પછી બહાર આઈ ડોન્ટ થિંક સો આપણે એવું કરવું જોઈએ. અને આઈ ડોન્ટ થિંક સો નહીં, પણ આપણે કરવું જ ન જોઈએ. નથી કરતા મેં તો નથી જોયું અને મને ખબર પણ નથી આ કોઈ હેબિટ છે વૈષ્ણવ એટિકેટ્સમાં.
વૈષ્ણવમાં નથી માતાજી, પણ ઘણા લોકો એ રીતે કરતા હોય છે કે કીડીનું ને કે એ રીતનું અલગથી ભાગ કાઢે છે. પણ એ ખરેખર આપણે જમવાનું રસોઈ બનાવતા હોય એ વખતે જ પહેલી રોટલી ગાયની રીતે અલગથી કરતા હોઈએ છીએ. જ્યારે વૈષ્ણવમાં જ્યારે આપણે બનાવતા હોઈએ છીએ જમવાનું ઘરમાં, એ વખતે જે ભાગ અલગથી નીકળતા જાય છે, એટલે જમનારે અલગથી કાઢવાની જરૂર નથી હોતી. પણ ઘણાની એવી હેબિટ હોય છે કે નાનો થોડો ઘણો કોરિયો કાઢીને સાઈડ પર મૂકી દે છે મને એનો ખ્યાલ અને નથી. પાણીની તરાવાઈ કરતા એ રીતે પેલા સાઈડમાં એ કરે છે, જળ હાથમાં લઈને. એ મેં અમુક જગ્યાએ જોયેલા છે. આપણા વૈષ્ણવમાં જનરલી એવા નથી કરતા. હા, કેમ કે આપણે ભગવાનને ધરાયેલું જ આપણે ગ્રહણ કરીએ છીએ, એટલે પ્રસાદ જ છે, તો એનો એ રીતે વે નથી કરતા. હરે કૃષ્ણ પ્રભુજી. કોઈને બીજો સવાલ? એ ખૂબ જ જરૂરી છે કે આપણે જ્યારે પણ આપણે જ્યારે જાણ્યું કે આજે કે જમવાનું જે પ્રસાદમ છે, જેટલું જોઈએ એટલું જ આપણે બનાવવું પણ જોઈએ, અને વધેલું હોય તો હોય છે કે આટલું બજી કેવું ને, ચલો આપણે કાલે ખાઈ લઈશું, પણ અવોઇડ એ ખૂબ જ જરૂરી છે. કારણ કે પછી એમાં આપણને એ જ વાસુ ખાધેલું આપણા જીવ આપણે જુઓ, જ્યારે આપણે જંક ફૂડ ખાઈએ અને એના બીજા દિવસે આપણા શરીરમાં કયા કયા વિકારો આવે છે અને એકદમ લેથાર્જિક ફીલ કરીએ. જ્યારે આપણે શુદ્ધ ભગવાનનું પ્રસાદમ ખાધું હોય તો આપણને ખબર છે કે આપણને આખો દિવસ એકદમ સરસ ફ્રેશ જાય. એનું તમે પણ તમારા જીવનમાં એ અનુભવ કર્યો છે, મેં પણ કર્યો છે, એવું નથી. ધીરે ધીરે જ્યારે આ પ્રસાદમ ખાવાની કહેવાય કે નિયમ અને નીતિ ફોલો કરીએ છીએ તો એકદમ સરસ, એકદમ ફ્રેશ ફીલ થાય છે. આખો દિવસ ખૂબ જ સરસ જાય છે. એટલે ખૂબ જ જરૂરી છે આ વસ્તુનું પણ આપણે ધ્યાન રાખવું. હરી બોલ. અને અન્ન એવું મન, એ રીતે આપણે કહેવત પણ છે. અને અન્ન એવો ઓડકાર, એટલે આપણે જેવું સાત્વિક ફૂડ ખાઈશું એ પ્રમાણે જ આપણા વિચારો પણ આવશે, એટલે આંતરિક શુદ્ધિ પણ એનાથી આવશે. હરી બોલ. હરે કૃષ્ણ. ખૂબ જ આભાર અમરીશ પ્રભુજી. તો હવે આપણે માળાની શરૂઆત કરીએ અને આજના સેશનની પૂર્ણાહુતિ કરીએ. વાંછા અમરીશ પ્રભુજી, તમે બોલી દો વાંછા. કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવન